Every day is a new beginning. Take a deep breath and start again. मित्रों आ मस्त कोटेशन जे के भूतकाळ में गम्मे ते थई गयो दररोज सवारे जे सूर्य उगजे ने ए साथे ज तमारी जोड़े एक नवो दिवस होईए अने ए नवा दिवस नी अंदर तमे नवी शुरुआत करी सको छो। जे जे वस्तु तमे भूतकाळ में ना करी होय ए वस्तु शीखवा माटे तमने बीजा 24 कलाक मळ्या छे, ए वस्तु करवा माटे बीजा तमारी जोड़े 24 कलाक छे। तो मित्रों आज शुरुआत करिए। अत्यार सुधी भले अंग्रेजी ना आवड़ी हो कोई चिंता नहीं करवानी। कोई पण वस्तु क्या सुधी हार्ड लागे एनो जवाब एक सीम्पल है कि ज्यां सुधी ये वस्तु तमने ना आवड़े ने त्या सुधी ये वस्तु शू लगे हार्ड लगे। जे दिवसे तमने ये वस्तु आवड़ी गई तो ये वस्तु केवी बनी जैसे सहली बनी जैसे। एक सीम्पल एक्जाम्पल आपूँ तो नाना था त्यारे ज्यारे बीजा ने साइकल चलावता जोता था त्यारे एवं लगत कि बदा केमना आम साइकल ने आ रीते हेन्डल कर सकता हे कि आम पड़ता नहीं। आम जे दिवसे आपने आवड़ी गई ने तेरे आप छूटा हाथे साइकल चलाई सकिया जे। तो बस अंग्रेजी पण एवं है, थोड़ो टाइम अँ विताईशू शीखीशू एले तमने आवड़से। अत्यार सुधी भले अंग्रेजी अंदर एक्जाम में तमारा ओछा मार्क्स आया होय हवे अँ विश्वास राखजो आपड़ा मार्क्स वधशे। अत्यार सुधी मित्रों आपणे जोवा जईए तो आपणे त्रण चेप्टर भणी गया, एक पार्ट्स ऑफ स्पीच, बीजू मित्रों आपणुं सेंटेन्सीस अने त्रीजुं मेन मोस्ट इम्पोर्टंट नाउन। नाउनना टोटल 6 विडियो मूकेला छे, जो अत्यार सुधी ना जोया होय तो ए पण जोई लेजो। अने आजे एक्जामनी दृष्टिए जे सौथी वधारे 2-3 मार्क्सनुं तो पूछाय ज छे, गमे तेटला मार्क्सनुं अंग्रेजी होय पण 2-3 मार्क्सनुं आ चेप्टर तो आवे ज। अने ए चेप्टर एटले आर्टिकल। तमे लास्ट सचिवालय लो तो एमां पण आर्टिकल पूछेला छे। मुख्य सेविकानी परीक्षा लो तो एमां 3 मार्क्सनो आर्टिकल हतुं। तो ए दृष्टिए जोवा जोईए तो आर्टिकल ए मोस्ट इम्पोर्टंट चेप्टर छे। अने मित्रों जोईए तो आर्टिकल में क्यांय ने क्यांय कन्फ्यूजन रहे छे, एनी पाछळनुं सौथी मोटुं रीजन कहूँ ने तो एक ज रीजन छे। अने ए रीजन एटले मित्रों मोस्टली बधा शुं जोवे छे, नियम ज डायरेक्ट गोखे छे कि आवुं होय तो आवे, आवुं होय तो आवे, पण 2 मिनिट। कोई पण नियम पण बन्या हशे ने एनी पाछळ पण कंईक तो मूळ्युं रह्युं हशे, कोई तो बेजिक्स रह्या हशे। तो आपणे पहेला मित्रों बेजिक्स भणीशुं અને બેઝિક્સ ભણશો એટલે ખ્યાલ આવી જશે કે ઓકે આના લીધે આ નિયમ આવ્યો હતો, ક્લિયર? ચલો તો મિત્રો આજે શરૂઆત કરીએ આપણે આર્ટિકલના ચેપ્ટરથી। અને પહેલી જ મેઇન ઇમ્પોર્ટન્ટ વાત કરું મિત્રો કે પહેલાં તો આર્ટિકલનો સ્પેલિંગ જોઈ લેજો, કે એ એલ નથી આવતો, પાછળ CELE આવે છે। ચલો બીજી ઓર એક મિત્રો વાત કરું, એ વાત એમ છે કે ભાઈ આ જે આર્ટિકલ છે તો આર્ટિકલ છે શું? તો આર્ટિકલ એ પોતે પણ એક વર્ડ તો છે જ, અને આ વર્ડ કોની આગળ આવે છે? ऑलवेज नाउन आग जो एनी व्याख्या के एन आर्टिकल इज अ वर्ड देट कम्स बिफोर नाउन। एट्ले आ शू कहवा मांगे छे कि आर्टिकल ऑलवेज कोनी आगळ आवे छे? नामनी पहेला। अने एटला ज माटे मित्रों आपणे पहेला 5 नाउन भणाया। कया कया हता? प्रोपर नाउन, कॉमन नाउन, कलेक्टिव नाउन, एब्स्ट्रेक्ट नाउन ने मटीरियल नाउन। जो अत्यार सुधी ना जोयो एने डायरेक्ट आ वीडियो चालू कर्यो होय तो ए बधाने एक रिक्वेस्ट छे, पहेला नाउननुं चेप्टर भणी लेजो। કેમ કે બેઝિક્સ વસ્તુ છે કે ભાઈ નામ આપ્યું હોય તો જ આર્ટિકલ આવે, એટલે કયું નામ છે એ તો ઓળખાણ પડવી જોઈએ ને। એટલા જ માટે મિત્રો એ ચેપ્ટર ભણાવ્યું છે। આજ સુધી કદાચ આર્ટિકલ ના આવડ્યા હોય તો એની પાછળનું રીઝન એ જ છે કે તમે નાઉનનું ચેપ્ટર ભણ્યા વગર ડાયરેક્ટ આર્ટિકલ ગોખવાની શરૂઆત કરી હશે, જે થયું એ અત્યારે આપણે સારી રીતના ભણી લઈએ। ચલો મિત્રો એક વસ્તુ મગજમાં ઘુસાડી દેવાની, અને એ વસ્તુ કહી છે કે જો નામ આપ્યું હોય તો જ આર્ટિકલ આવે। એટલે બીજું પાછું જે અમુક હોય ને કે સર નામ ના આપ્યું હોય તો? સિમ્પલ, નામ આપ્યું હોય તો આર્ટિકલ આવે, નામ ના આપ્યું હોય તો આર્ટિકલ ના આવે, ક્લિયર? એક્ઝામ્પલ બતાવું, ચલો મસ્ત અહીંયા 2 એક્ઝામ્પલ લખ્યા છે। એક છે રોહન ઇઝ ક્લેવર, અને બીજાની વાત કરીએ કે રોહન ઇઝ ખાલી જગ્યા ક્લેવર બોય। એટલે ઘણા બધા એવું કહેશે કે સર નામ તો આપ્યું જ છે, તો હું કહીશ ક્યાં? તો કે આ રોહન તો આપ્યું છે ને, અહીંયા પણ શું આપ્યું છે? રોહન તો આપ્યું જ છે। હવે અહીંયા ખાસ ધ્યાન રાખવાનું, જ્યારે પણ તમે આર્ટિકલ સોલ્વ કરતા હો ને ત્યારે આ જે ખાલી જગ્યા હોય આ ખાલી જગ્યાની પહેલાં કંઈ નહીં જોવાનું। સમજો સમજો શું કહેવા માગું છું ખાસ, કે જ્યારે પણ આર્ટિકલ સોલ્વ કરો તો આ જે ખાલી જગ્યા હોય ને આ ખાલી જગ્યાની પહેલાંની વાત જ ધ્યાનમાં નહીં લેવાની। ઓલવેઝ મિત્રો કઈ ધ્યાનમાં લેવાનું? ખાલી જગ્યા પછી। એટલે તમારે જ્યારે બી એ ચેક કરવું હોય કે આમાં નામ આપ્યું છે કે નથી આપ્યું, આના વિશે કંઈ કન્ફર્મ કહેવામાં આવ્યું છે કે નથી આવ્યું, તો આગળ આપ્યું છે એ ના જોવાય, બાકી બધામાં કન્ફર્મ જ લાગે, બધામાં નામ લાગે જ,
ઓલવેઝ મિત્રો આ ખાલી જગ્યા પછી જ જોવાનું. જો એક સિમ્પલ વસ્તુ કહું, આજે તમે જે પણ સ્થિતિમાં છો એટલે અત્યારે અંગ્રેજી ભણી રહ્યા છો, એ શેના લીધે? તમારા ભવિષ્યના લીધે. ઘણા બધાના દિલમાં આવશે, ઓવર સાહેબ ભવિષ્ય બનાવજો, નોકરી લેવી છે, મસ્ત પગાર લેવો છે, એટલે બે મિનિટ. એ ખોટી વસ્તુ છે. કેમ? કે તમે જે અત્યારે ભણી રહ્યા છો ને એ શેના લીધે? તમારા ભૂતકાળના લીધે. ભૂતકાળમાં લ્યા આર્ટિકલ નહીં ભણ્યા, અંગ્રેજી બરાબર નહીં ભણ્યા, એટલે આજે તમારે શું છે, ભણવું પડે છે. અને મેં ભૂતકાળમાં આર્ટિકલ ને અંગ્રેજી બરાબર ભણી લીધું ને એટલે આજ હું તમને ભણાવું છું. તો અત્યારે વર્તમાનને સાચવી લો, બરાબર એ કરો, બાકી ભવિષ્યમાં આ જ પાછું ચેપ્ટર ભણવાનું આવશે. ચલો, ખ્યાલ આવ્યો? એટલે શું કહેવા માગું છું કે ઓલવેઝ આર્ટિકલ હોય તો ત્યારે આ જે ખાલી જગ્યા આપી હોય ને એ પછી બધું ચેક કરવાનું, એની પહેલાં ક્યારેય ચેક નહીં કરવાનું. બાકી તમે ગોથા જ ખાશો. આટલી વસ્તુ છે ને મગજમાં ખાસ ઘૂસડી દેજો કે આર્ટિકલની ખાલી જગ્યા સોલ્વ કરવાની આવે તો લોકો ભલે આખું ખાલી જગ્યાનું ગુજરાતીને એવું કરે, આપણે નહીં કરવાનું. આપણે શું ધ્યાન રાખવાનું કે આ જે ખાલી જગ્યા છે ને આ ખાલી જગ્યા પછી શું છે અને એના પર બધું ડિપેન્ડ રહેશે. ચલો એ વસ્તુને અહીંયા એપ્લાય કરીએ કે આપણી જોડે બે વાક્યો છે અને જો આ બંને વાક્યની અંદર મિત્રો જોવા જઈએ તો બંને વાક્યમાં શું છે, અહીંયા તો રોહન છે, અહીંયા રોહા ઇઝ ઇઝ, આ તો બે સેમ જ છે. આપણે શું કીધું, આને ધ્યાનમાં જ નથી લેવાનું. આપણે તો આ જે ખાલી જગ્યા આપી છે તો ખાલી જગ્યા પછી અહીંયા ફક્ત ક્લેવર શબ્દ છે અને અહીંયા છે ક્લેવર અને બોય શબ્દ છે. હવે મિત્રો અહીંયા જોવા જઈએ તો આ ક્લેવર એ શું થયું, યાદ કરો આપણો પાર્ટ્સ ઓફ સ્પીચનું લેક્ચર, એની અંદર આપણે એવું કીધું હતું કે કેવો, કેવી, કેવું અને કેટલા વડે પ્રશ્ન કરીએ તો એ આપણને શું મળે, એડજેક્ટિવ. તો આ ક્લેવર તો આપણું શું થઈ ગયું, એડજેક્ટિવ, એટલે વિશેષણ થયું. અહીંયા જોવા જઈએ ને મિત્રો કે હા અહીંયા પણ એડજેક્ટિવ જ આપ્યું છે પણ અહીંયા નામ આપેલું છે, કયું, બોય. જો નાઉનનું ચેપ્ટર બરાબર ભણ્યા હોવ અને યાદ કરો પેલો કબીરસિંહના ફોટાવાળું, ત્યાં બોય શબ્દ લખ્યો હતો અને એ કયો નાઉન કીધો હતો, યાદ કરો કયો નાઉન હતો, કોમન નાઉન. કેમ કે બોયનું તો શું થાય, બહુવચન થાય અને જેનું બહુવચન થાય એ કયો નાઉન કહેવાય, કોમન નાઉન. મિત્રો ક્લિયર કે આ બંને વાક્યની અંદર ડિફરન્સ શું છે? જો અહીંયા ખાલી જગ્યા ક્લેવરની આગળ છે, અહીંયા પણ ખાલી જગ્યા ક્લેવરની આગળ જ છે, પણ ડિફરન્સ શું કે આ વાક્યની અંદર ખાલી જગ્યા પછી શું નથી, નામ નથી, અને અહીંયા શું આપી દીધું છે, નામ આપી દીધું છે. અને આપણી જે પહેલું જ જે બેઝિક્સ હતું એ શું હતું કે જો નામ આપ્યું હોય તો જ આર્ટિકલ આવે, નામ ના આપ્યું હોય તો આર્ટિકલ આવે કે ના આવે, શું કીધું હતું કે આર્ટિકલ ના આવે. એટલે મિત્રો અહીંયા આર્ટિકલ આવશે નહીં. અહીંયા કયો આર્ટિકલ આવશે, તો અહીંયા આર્ટિકલ આવશે એ, શા માટે આવશે ને એ પણ આપણે જાણીશું. પણ અહીંયા બેઝિક્સ આટલું ક્લિયર કરી દો. ક્લિયર કે આર્ટિકલ ક્યાં આવી શકે, તો એટલું ખાસ ધ્યાન રાખજો જ્યાં શું આપ્યું હોય, નામ આપ્યું હોય તો જ આર્ટિકલ આવે, નામ ના આપ્યું હોય ને તો આર્ટિકલ ના આવે. આટલું ક્લિયર. હવે મિત્રો આપણે જોવા જઈએ ને તો એમ કહેવામાં આવે કે ભાઈ આર્ટિકલ છે તો આર્ટિકલ કેટલા છે. જો પ્રશ્ન શું કીધું મેં, આર્ટિકલ છે તો આર્ટિકલ કેટલા છે, તો ટોટલ આર્ટિકલ જોવા જઈએ તો એ તમને બધાને ખબર છે કે ભાઈ એક એ આર્ટિકલ છે, એ જ રીતના એક એન આર્ટિકલ છે અને એ જ રીતના એક ધ આર્ટિકલ છે. ક્લિયર કે ટોટલ આર્ટિકલ જોવા જઈએ તો આ રીતના એ, એન અને ધ છે. પણ મિત્રો ખાસ ધ્યાન રાખજો કે અહીંયા આ તો આર્ટિકલ કેટલા, તો ત્રણ છે. આપણે આ વસ્તુ ખ્યાલ હોવી જ જોઈએ કે ભાઈ આર્ટિકલ છે તો આર્ટિકલના પ્રકાર કેટલા છે, અને જેના પ્રકાર ખબર પડી ગઈ ને એની ઘણી બધી ખાલી જગ્યા છે ને સોલ્વ થઈ જશે. કઈ રીતે? કે આર્ટિકલ ત્રણ છે, જેમ આપણે જોયું હતું કે નાઉન, તો નાઉન કેટલા છે, પાંચ. પણ નાઉનના પ્રકાર કેટલા હતા, બે. કયા કયા, યાદ કરો, એક કાઉન્ટેબલ અને બીજું કયું હતું, અનકાઉન્ટેબલ. તો એ જ રીતના મિત્રો આ જે આર્ટિકલ છે ને, આર્ટિકલના મિત્રો બે પ્રકાર થાય. ટોટલ આર્ટિકલ કેટલા, તો કે ત્રણ, એ, એન અને ધ. પણ આર્ટિકલના બે પ્રકાર થાય અને એ બે પ્રકારની અંદર જો ગુજરાતીની અંદર વાત કરું તો તમારે એવું કહેવાય કે એક જ પ્રકાર એટલે એક ચોક્કસ આર્ટિકલ અને બીજો પ્રકાર એટલે અચોક્કસ આર્ટિકલ. એટલે એમ પણ કહેવાય કે ભાઈ નિશ્ચિત અને અનિશ્ચિત આર્ટિકલ. અહીંયા જોઈએ મિત્રો શું કહેવા માંગીએ કે આ જે ચોક્કસ કીધા ને, તો આ ચોક્કસની અંદર મિત્રો એક આર્ટિકલ આવે અને એ કહેવાય ધ આર્ટિકલ. ક્લિયર? અને જો અચોક્કસની અંદરની વાત કરું તો અચોક્કસની અંદર આપણા એ અને એન આર્ટિકલ આવે. આટલી વસ્તુ બેઝિક્સ ખ્યાલ રાખજો. કેમ આવું છે એ પણ તમને ભણાવું. અહીંયા જો કે આપણે શું વાત કરી
કે આપણે એમ કીધું કે ભાઈ આર્ટિકલ છે તો આર્ટિકલના કેટલા પ્રકાર, તો આર્ટિકલના પ્રકાર કેટલા કીધા મિત્રો? બે પ્રકાર કીધા. અને એ બે આ જે પ્રકાર કીધા કેટલા? બે પ્રકાર. અને બે પ્રકાર કયા કયા કીધા? કે એક ઇનડેફિનેટ, અને આ ઇનડેફિનેટ એટલે આપણે એને શું કહીએ છીએ કે અચોક્કસ, એટલે કંઈ ચોક્કસ કહેવામાં ના આવ્યું હોય એવા. અને બીજા આપણે શું કીધા કે ડેફિનેટ, ડિફાઇનેટ, તો આ શું હોય? ચોક્કસ હોય. આર્ટિકલના મિત્રો ખાસ ધ્યાન રાખજો, અગેન રિપીટ કરું છું કે આ બેઝિક્સ છે. આ જો ખબર પડી ગઈ ને તો ઘણી બધી આર્ટિકલ ખ્યાલ આવી જશે કે આર્ટિકલ છે આર્ટિકલના બે પ્રકાર, એક ઇનડિફાઇનેટ અને બીજું ડિફાઇનેટ. જે ઇનડિફાઇનેટ છે એને કહેવાય અચોક્કસ આર્ટિકલ, ડિફાઇનેટ છે એમાં ચોક્કસ. તો અહીંયા ખાસ ધ્યાન રાખો કે જે ચોક્કસ છે એની અંદર કોણ આવશે? ધ આર્ટિકલ આવશે. અને જે અચોક્કસ છે એની અંદર કોણ આવશે? એ અને એન આવશે. હવે આવું શા માટે? આવું ચોક્કસ અને અચોક્કસ એ બધું શું છે? એક મસ્ત એક્ઝામ્પલથી ચલો તમને બતાવું. એક મિત્રો અહીંયા તમારી સમક્ષ એક ચિત્ર રજૂ કરું છું, અને એ ચિત્ર રહ્યું આ. હવે તમે જ લોકો મને કહો, તમે મનમાં વિચારી લો બરોબર કે ભાઈ આ જે ફોટો છે એ ફોટો કયા એક્ટરનો હોઈ શકે? જો વિચારો હુ ઇઝ હી, કે આ ફોટો એ કયા એક્ટરનો હોઈ શકે? મિત્રો વિચારો કે કયો. આ ખ્યાલ આવે છે તમને? કંઈ આમ તમે નિશ્ચિત એટલે ડેફિનેટ કહી શકો છો કે હા આ જ એક્ટર હશે? અધરવાઇઝ તમે ક્યાંય કામ કે હા આ હોઈ શકે એટલી તો ખબર પડી ગઈ કે આ કોઈ છોકરો જ છે, પણ આ કયો છોકરો છે એ ખ્યાલ આવે છે? આ કોઈ એક્ટર જ છે પણ આ કયો એક્ટર છે કંઈ ખ્યાલ આવે છે? નથી આવતો ને. અને હવે મિત્રો કહો કે હવે જે તમને દેખાય છે કે આ કયો એક્ટર છે? તો મિત્રો આ કયો એક્ટર આવી ગયો? શાહિદ કપૂર આવી ગયો. તો મિત્રો આ એક્ઝામ્પલથી શું કહેવા માગું છું કે આ જે ફોટો હતો એમાં તમે કેવા હતા? અનિશ્ચિત એટલે ઇનડિફાઇનેટ. અને આ જે અત્યારે બીજો ફોટો આવ્યો એમાં તમે શું થઈ ગયા? ડેફિનેટ થઈ ગયા, એટલે ચોક્કસ થઈ ગયા. તો બસ આપણો આખો આર્ટિકલ એના પર જ છે કે જો તમે ચોક્કસ હોવ, એટલે વાક્યમાં કંઈક ચોક્કસ માહિતી આપેલી હોય, કોઈ નામ વિશે વાક્યની અંદર કોઈ પ્રોપર માહિતી આપી હોય ને, તો મિત્રો ત્યારે એ નામની આગળ કયો આર્ટિકલ લાગશે? આપણો ડેફિનેટ આર્ટિકલ. અને મિત્રો આપણો ડેફિનેટ આર્ટિકલ એ કયો છે? ધ આર્ટિકલ. એ જ રીતના મિત્રો કોઈ વાક્ય છે, આ વાક્યની અંદર જે નામ આપેલું છે એના વિશે કોઈ ચોક્કસ માહિતી નથી, એ બીજું કોઈ પણ હોઈ શકે, તો પછી મિત્રો એની આગળ કયો આર્ટિકલ આવશે? ઇનડિફિનેટ આર્ટિકલ. અને ઇનડિફાઇનેટમાં કયો આવે? એ અને એન. આગળ જઈને આપણે એ પણ જોઈશું કે આ બંનેનો ડિફરન્સ શું, એટલે કે એ ક્યારે આવે ને એન ક્યારે આવે એ પણ જોઈશું. અત્યારે ખાલી એક બેઝિક્સ ચલાવીએ છીએ, ક્લિયર? અત્યાર સુધી આપણે બે મેઇન વસ્તુની વાત કરી, અને બે મેઇન વસ્તુની અંદર મિત્રો શું વાત કરી? પહેલી વસ્તુ કે કમ્પલસરી નામ આપેલું હોય ને ખાલી જગ્યા પછી વાક્યમાં નામ આપ્યું હોય તો જ આર્ટિકલ આવે. અને સેકન્ડ થિંગ કે આર્ટિકલ છે તો આર્ટિકલ છે ત્રણ, એકદમ સાચી વાત, પણ આર્ટિકલના જો પ્રકાર જોવા જઈએ ને તો આર્ટિકલના કેટલા પ્રકાર? બે પ્રકાર, એક ડેફિનેટ એક ઇનડિફાઇનેટ. આ ડેફિનેટની અંદર કોણ આવશે? ધ આર્ટિકલ આવશે. અને ઇનડિફાઇનેટમાં કયો આવે? એ અને એન. જો એક મસ્ત ખાલી જગ્યા પણ તમને બતાવો તો તમને ક્લિયર થાય. જો મિત્રો આ જે ખાલી જગ્યા છે ને એ રક્ષાશક્તિ યુનિવર્સિટીની અંદર ઓલરેડી પૂછાઈ ગયેલી છે, 2017ની અંદર રક્ષાશક્તિ યુનિવર્સિટી ક્લર્કના પેપરમાં ખાલી જગ્યા પૂછાઈ હતી. હવે અહીંયા જોઈએ કે નાનપણથી આપણને એક જ વસ્તુ શીખવાડવામાં આવી છે, તમે હોવ કે હું, બંનેને એક જ વસ્તુ શીખવાડવામાં આવી છે. અને એ વસ્તુ કહ્યું, એપલની આગળ શું લાગે? એન આર્ટિકલ લાગે. અને એ જ વસ્તુ ત્યારે એક્ઝામમાં બધા કરીને આવ્યા, અને જ્યારે પછી આન્સર કી આવી ને તો કે યાર આ લોકોને આટલું નહીં આવડતું, શું પેપર નીકળતા હશે કે એપલની આગળ ધ આર્ટિકલ લગાવી દીધો? સમજીએ કઈ રીતે. જો આપણી જોડે અહીંયા બે ખાલી જગ્યા છે, આ બંને ખાલી જગ્યા છે, તો આ ખાલી જગ્યા પછી તો શું આવે છે? એપલ જ આવે છે. બંને ખાલી જગ્યાની અંદર જોવા જઈએ તો એપલ કેવું છે? રેડ જ છે. ક્લિયર થાય? પણ આ બંનેમાં ફરક શું આવ્યો જોઈએ અહીંયા. ચલો કે અહીંયા એમ કીધું કે ખાલી જગ્યા એપલ ઇન ધીસ બાસ્કેટ ઇઝ રેડ, અને બીજું વાક્ય એવું છે કે ખાલી જગ્યા એપલ ઇઝ રેડ. હવે હું તમને લોકોને એક પ્રશ્ન કરું કે આ જે એપલની વાત કરી કે ખાલી જગ્યા એપલ ઇઝ રેડ, તો આ એપલ ક્યાંનું છે? ગાંધીનગર, મહેસાણા, અમરેલી, ભાવનગર, એટલે ક્યાંનું છે? કોઈ આઈડિયા મળશે? તો આ જે એપલ કહેવામાં આવે છે, જેની વાત કરવામાં આવે છે કે ભાઈ એપલ કેવું છે? રેડ છે. તો મિત્રો એ એપલ નિશ્ચિત થયું કે અનિશ્ચિત? એપલ ક્યાંનું? કોઈ આઈડિયા નથી આવતો ને. તો મિત્રો આ નામ કેવું થઈ ગયું? અનિશ્ચિત, એટલે આપણું ઇનડેફિનેટ.
जो नाम इनडेफिनेट हो तो आर्टिकल पण क्या आवे इनडेफिनेट। मित्रों अगेन पेलू क्लासिफिकेशन आप याद करो कि भाई आर्टिकल ना बे टाइप, एक डेफिनेट एक इनडेफिनेट। ज्यारे पण नाम तमने डेफिनेट लागे कि ओके आना विषे चौक्कस माहिती है तो शू हो त्या आर्टिकल क्यों ध वापरवानो। अरे ज्यारे पण एवुं लागे ने कि ना माहिती एटली बधी क्लियर नथी, आवुं तो बीजुं कोई पण होई शके, तो मित्रों त्यां कयो आर्टिकल आवे ए अथवा एन। केम के नाम केवुं थई गयुं इनडेफिनेट। अहीं आपणे खाली जग्या सोल्व करीए एटले एटलुं क्लियर थई गयुं कि भाई आ जे खाली जग्या छे आ खाली जग्यानी अंदर कयो आर्टिकल आवशे तो के इनडेफिनेट। अने इनडेफिनेट आर्टिकलनी अंदर वात करीए तो अत्यारे आपणे अहींया मूकीए छे एन आर्टिकल। पण उपरनुं जे वाक्य छे ए एक्जाममां पूछायतुं અને એની અંદરની મિત્રો વાત કરું કે અહીંયા કહેવામાં આવ્યું છે કે ભાઈ એપલ છે એ શું છે રેડ છે, એ તો અહીંયા બી કીધું હતું, પણ આ કયું એપલ તો શું કીધું ઇન ધીસ બાસ્કેટ। હવે આ ધીસનો ઉપયોગ ક્યારે થાય, જ્યારે કોઈ વસ્તુ એકદમ તમારી સામે હોય નજીક હોય ત્યારે। એટલે આ કહેવામાં આવે છે કે ભાઈ આ બાસ્કેટ છે ને, આ બાસ્કેટ, આ બાસ્કેટની અંદરનું એપલ કેવું છે રેડ છે, તો આપણને ચોક્કસ માહિતી મળે છે કે ભાઈ આ એપલ ક્યાં છે, તો કે આ બાસ્કેટમાં જ। ભાઈ ક્લિયર થઈ જાય તો આના માટેની તો પ્રોપર માહિતી આપી છે, તો આ નામ કેવું થઈ ગયું નિશ્ચિત થઈ ગયું। અને એટલા માટે મિત્રો અહીંયા કઈ ખાલી જગ્યા, અહીંયા જવાબમાં શું આવશે ખાલી જગ્યામાં ધ આવશે। મિત્રો આ જે ખાલી જગ્યા છે ને એ રક્ષા શક્તિ યુનિવર્સિટીમાં પૂછાઈ ગયેલી છે ક્લર્કની એક્ઝામમાં, આપણે આ જ છે ને એનાલિસિસ કરવાનું છે। જો તમને ઓર એક એક્ઝામ્પલ આપું મસ્ત મજા આવશે, એક એક્ઝામ્પલ ઓર આપણે જોઈએ જેની અંદર વાત કરીએ કે સુધા, બરાબર કલર બદલી કાઢીએ એટલે તમને ક્લિયર દેખાય બી, હાલો વાત કરીએ કે સુધા ઇઝ ખાલી જગ્યા ગર્લ। એક ખાલી જગ્યા આવી છે, બીજી ખાલી જગ્યા આવી લખીએ કે સુધા ઇઝ ખાલી જગ્યા ગર્લ વુ ગોટ ફર્સ્ટ પ્રાઇઝ। ચલો આપણી જોડે બે વાક્યો છે મિત્રો, જોઈને જ તમને આઈ થિંક ખ્યાલ આવી ગયો હશે। અહીંયા પણ સુધાની જ વાત કરી છે, આપણે ઓલવેઝ કહીએ છીએ કે ખાલી જગ્યાની પહેલાં નહીં જોવાનું, જ્યારે પણ આર્ટિકલ સોલ્વ કરતા હો ત્યારે ખાલી જગ્યા પછી જ જોવાનું। અહીંયા જોવા જઈએ તો સુધાઈ સુધાઈ જતો છે જ, અહીંયા ગલ આવ્યું, ગલે કયો નાઉન કોમન નાઉન યાદ કરો, અહીંયા પણ ગલ આવ્યું, પણ આ જે વાક્ય છે એનામાં ગલ વિશે કોઈ નિશ્ચિત માહિતી આપી જાય નથી ને, કે આ કઈ ગલ, તો પાછો કહેશે કે સુધા અલા યાર કઈ કઈ મરી ગયો કે ખાલી જગ્યા પહેલાં નહીં જોવાનું, બાકી તો બધે તો નિશ્ચિત જ થશે, તો શું બધે ધ લગાવશો। સમજો હું શું કહેવા માંગુ છું કે આ જે ખાલી જગ્યા છે ખાલી જગ્યા પછી કઈ માહિતી આપી, અહીંયા તો આગળ તો આપી જ દેશે ને, બાકી વાક્ય કેમનું બનશે, ખ્યાલ આવ્યો? ઓલવેઝ આ વસ્તુ છે ને મગજમાં ફિટ કરી દેજો કે ખાલી જગ્યા પહેલાંની વાત જ નહીં કરવાની, ખાલી જગ્યા પછી કંઈ આપ્યું છે। જેમ કે જો અહીંયા ગર્લ કહી તો કોઈ આઈડિયા નહીં આવે કઈ ગર્લ, અહીંયા ગર્લ કહી તો કે એ કહી કે જેને ફર્સ્ટ પ્રાઇઝ મળી હતી એ જ। જો મિત્રો આ જ આર્ટિકલ શીખવાનું આ જ છે, આર્ટિકલ અત્યાર સુધી નહીં આવડતું, કન્ફ્યુઝન થાય છે કે ક્યાં શું આવે, બસ ક્લિયર થઈ જાય કે આપણે આ જોવાનું છે કે અહીંયા ગર્લ વિશે કોઈ નિશ્ચિત માહિતી નથી, અને જો નિશ્ચિત માહિતી ના હોય તો ઇનડેફિનેટ આર્ટિકલ આવે એટલે અચોક્કસ આર્ટિકલ। અને અચોક્કસ આર્ટિકલમાં આપણી જોડે બે હતા, એક કયો એ અને બીજું હતું એન, એમાંથી અત્યારે આપણે મૂકીએ છીએ એ। શા માટે એ આવ્યું એ પણ આગળ જોઈશું જ। અહીંયા જોઈએ કે અહીંયા શું થઈ ગયું કે આ જે ગર્લ નામ છે ને, અહીંયા બંને તો ગર્લ જ હતું, પણ અહીંયા ગર્લ વિશે કંઈક કહેવામાં આવ્યું છે જે નિશ્ચિત છે, કે આ કઈ ગર્લ, તો જેને ફર્સ્ટ પ્રાઇઝ મળી હતી એ જ, તો આ તો નિશ્ચિત થયું, નામ નિશ્ચિત થયું તો આર્ટિકલ પણ નિશ્ચિત, એટલે ડેફિનેટ આવશે ને। અને એટલા જ માટે મિત્રો અહીંયા કયો આર્ટિકલ આવશે, અહીંયા ધ આર્ટિકલ આવશે। તો મિત્રો સૌથી પહેલાં તો છે ને આ ઓળખાણ કરવી મોસ્ટ ઇમ્પોર્ટન્ટ છે કે આ જે નામ આપ્યું છે એ કેવું છે, ચોક્કસ છે કે અચોક્કસ, અને એ જ પ્રમાણે આપણે ડેફિનેટ અને ઇનડેફિનેટ આર્ટિકલ મુકાય। મિત્રો આ વિડીયો જો હજુ પણ કન્ફ્યુઝન હોય તો 2-3 વાર જોજો, તો બી કંઈ કન્ફ્યુઝન થાય તો પર્સનલી મને પૂછી લેજો, કેમ કે આખો ચેપ્ટર આ કોન્સેપ્ટ પર ડિપેન્ડ છે કે એક ડેફિનેટ આર્ટિકલ અને ઇનડેફિનેટ આર્ટિકલ, આ કોન્સેપ્ટ તમારો ક્લિયર હોવો જ જોઈએ। ચલો તો મિત્રો હવે છે ને આપણે આ જે ડેફિનેટ અને ઇનડેફિનેટ છે એનામાં પહેલાં ઇનડેફિનેટ આર્ટિકલ શીખીશું।